નમસ્કાર, આપ સૌને આવકારું છું મિત્રો. આજે આપણે ધોરણ 9ની અંદર ગણિતમાં પ્રથમ પ્રકરણની વાત કરવાની છે. પ્રથમ પ્રકરણ છે સંખ્યા પદ્ધતિનું છે. આપણે આ સંખ્યા વિશે આગળના વિડીયોમાં પણ જોઈ ગયા છે કે સંખ્યાના પ્રકારો જે છે એની અંદર આપણે પહેલું જોઈએ તો પ્રાકૃતિક સંખ્યા છે, જેને આપણે નેચરલ નંબર n તરીકે ઓળખીએ છીએ, જે 1થી શરૂ થાય છે અને અનંત સુધી જાય છે. એટલે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા જે છે એ 1 છે. ત્યાર પછી પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાને આપણે હોલ નંબર w તરીકે ઓળખીએ છીએ, જેમાં 0નો સમાવેશ થાય છે, 0 થી 1, 2, 3, 4 અનંત સુધી. તો અહીંયા 0 છે એ નાની પૂર્ણ સંખ્યા છે, 1 છે એ નાની પ્રાકૃતિક સંખ્યા છે. ત્યાર પછી પૂર્ણાંક સંખ્યાની વાત કરીએ, જેને ઇન્ટીજર નંબર તરીકે ઓળખાય છે, પણ જે જર્મન ભાષાના શબ્દને ઝેડ લઈને લખવામાં આવે છે, જેમાં તમામ માઇનસ સંખ્યાનો સમાવેશ પણ થાય છે, શૂન્યનો સમાવેશ પણ થાય છે, અને બધી ધન જે પ્રાકૃતિક સંખ્યાઓ છે, ધન વાસ્તવિક સંખ્યાઓ છે, તેનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછી આપણે સમય સંખ્યાની વાત કરીએ, તો જેને આપણે અપૂર્ણાંક તરીકે પણ ઓળખીએ છીએ, p/q, જ્યાં q નોટ ઇક્વલ ટુ 0 એ રીતે લેવામાં આવે છે. અને ત્યાર પછી વાસ્તવિક સંખ્યા કે જેની અંદર આ બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે. સમય સંખ્યા પણ આવી જાય, અસમય સંખ્યા પણ આવી જાય, બધી જ સંખ્યાઓનો સમાવેશ. તો અહીંયા આપણે જોશું તો પ્રાકૃતિક સંખ્યા બધી છે એ બધી પૂર્ણ સંખ્યામાં આવેલી છે. તમે બધી સંખ્યાઓ જુઓ તો પૂર્ણ સંખ્યામાં સમાવેશ થઈ ગયો. પૂર્ણ સંખ્યાનો સમાવેશ છે એ પૂર્ણાંક સંખ્યાની અંદર થઈ જાય. જે પૂર્ણાંક સંખ્યા છે એ સમય સંખ્યાની અંદર થઈ જાય, એટલે કે અપૂર્ણાંકની અંદર. અને બધી સંખ્યાનો સમાવેશ છે વાસ્તવિક સંખ્યાની અંદર થતો હોય છે. તો n છે એ ઉપગણ છે w નો, એટલે કે પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યાનો ઉપગણ છે. પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યાનો ઉપગણ છે. પૂર્ણાંક સંખ્યા છે સમય સંખ્યાનો ઉપગણ છે. અને સમય સંખ્યા છે એ વાસ્તવિક સંખ્યાનો ઉપગણ છે. હવે આપણે પ્રથમ પ્રકરણમાં 1.1 તરફ જવાનું છે, જેની અંદર આપણે સંખ્યાની અંદર અલગ અલગ પ્રકારની સમય સંખ્યા અને અસમય સંખ્યાઓ મેળવશું. ત્યાર પછી પાયથાગોરસનો જે પ્રમેય છે એની ઉપર કામ કરશું. અહીંયા પહેલું આપણે જોશું તો પહેલું જ આપેલું છે કે સ્વાધ્યાય 1.1ની અંદર દાખલો પહેલો દાખલો છે કે શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? શું શૂન્ય એ સમય સંખ્યા છે? શું તમે તેને p પૂર્ણાંક તથા q શૂન્યતરના પૂર્ણાંક હોય તેવા pq માટે p/q સ્વરૂપમાં લખી શકો? તો હા, લખી શકાય. તો આપણે લખવાનું છે કે હા, શૂન્ય એ સમય સંખ્યા છે, જેને p/q સ્વરૂપમાં દર્શાવતા 0/2 આપણે લેતા જઈએ આપણે તો 1 લઈ શકીએ, 0/2 આ રીતે લઈ શકાતું હોય છે. તો આ p/q સ્વરૂપ છે. પછી તમને બીજો દાખલો આપેલો છે. બીજા દાખલામાં કીધું છે કે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ આપો. હવે અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે સંખ્યા રેખા પર શૂન્ય મધ્યમાં હોય, આ તરફ જમણા હાથ તરફ છે બધી ધન સંખ્યાઓ હોય, આ તરફ ઋણ સંખ્યાઓ હોય. એટલે આપણે આવું માનતા હતા કે આટલી જ સંખ્યાઓ, પણ એવું નથી. આ જે દરેક બે સંખ્યાઓ છે તેની વચ્ચે અસંખ્યાઓ, કોઈ સંખ્યાનો આપણે ગણતરી ન કરી શકીએ એટલી સમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ આવેલી છે. 0 ની 1 ની વચ્ચે પણ એટલી છે, 1 અને 2 ની વચ્ચે પણ ખૂબ જ સંખ્યાઓ આવેલી છે. અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે 1 ને 2 એટલે એની વચ્ચે 0.5 આપણે 1.5 લઈએ જ આવે, પણ એવું કશું જ નથી. અથવા તો 1.1, 1.2, 1. એવી રીતે લેતા હતા, પણ એવું નથી કે આની અંદર જે સંખ્યાઓ છે ખૂબ જ સમાવેશ થયેલો હોય છે. તો હવે આપણે જોવાનું છે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ. તો 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ
મેળવવાની છે આપણે. અહીં બે રીત છે. પહેલી રીત છે આપણે આને કઈ રીતે દર્શાવાય તો 3 અને 4 વચ્ચે. તો પહેલી સંખ્યા આપણે લઈએ અહીંયા. પહેલી સંખ્યા તો 3 + 4 છેદમાં 2 એટલે એની સરેરાશ કિંમત લેવાની એટલે 7/2 આવે. બીજી સંખ્યા આપણે જોઈએ છે તો આપણે શું કરવાની આની હારે જે સંખ્યા મળી અને પહેલી કે બીજી હારે સરવાળો કરીને એનો સરેરાશ કિંમત મેળવીને તો અહીં આપણે જોઈએ તો 2 × 6 6 ને 7 13 13/4. પછી ત્રીજી સંખ્યા આપણે જોઈએ તો 7/2 અને 13/4 છેદમાં 2 સરેરાશ કિંમત લેતી જવાની છે. તો અહીંયા આપણે લસા 4 નીકળે તો આને 2 વડે ગુણવું પડે તો 7 × 2 = 14 થયા. તો 14 અને 13 27 થયા. આ જે 4 લસા નીકળે એની હારે ગુણાઈ જાય તો 4 × 2 = 8. આ રીતે મેળવાય. બરાબર છે. તો તમે અહીંયા સંખ્યાઓ છે આપણે આ રીતે મેળવતા જઈએ. ત્યાર પછી આપણે 13/4 ચોથી સંખ્યા લઈએ. 13/4 વત્તા 27/8/2 તો અહીંયા 8 લસા નીકળશે. આને 4 વડે ગુણી નાખવું પડે તો 2 વડે ગુણી નાખશું. 4 છે એટલે 4 × 2 = 8 26 અને 27 8 અને નીચે ગુણાઈ જશે 16. તો બેન સરવાળો કરીએ તો 26 × 52 52 ને 53/16. આ રીતે છે સંખ્યાઓ પ્રાપ્ત થાય. બરાબર છે. આ રીત છે તમને થોડી અઘરી પડે હું જાણી શકું છું કારણ કે તમને આ લસા તમામ સંખ્યાનો કાઢવો એ બધું અઘરું પડતું હોય છે. તો અહીં આપણે સંખ્યા લખીએ કે સમય સંખ્યા જે આપણે કીધી છે 3 અને 4 વચ્ચેની તો 7/2 છે, 13/4 છે, 27/8 છે, 53/16 છે. આ રીતે આપણે મેળવાય. પણ અને બીજી રીત જે છે એ ખૂબ સહેલી આપણે રાખીએ અથવાની રીતમાં. તો 3 અને 4 વચ્ચે આપણે ગોતવાની છે. તો આને હું કોઈ સંખ્યા વડે ગુણી નાખું. કોઈ પણ સંખ્યા વડે 6 વડે 5 વડે 4 વડે બરાબર છે કે 12 વડે કોઈ પણ સંખ્યા. પણ અહીંયા તમને જવાબમાં કારણ કે વિદ્યાર્થીઓ જવાબને ખૂબ અનુસરે છે એટલે આપણે એનાનું લક્ષણ જાય તો આપણે એને 7 વડે અંશ અને છેદને ગુણી નાખીએ તો 7 × 21/7. એ જ રીતે આપણે 4 ને પણ અંશ અને છેદમાં બંને સંખ્યાને એક સરખા સંખ્યા વડે જ આપણે ગુણીએ છીએ 28/7. આની વચ્ચેની સંખ્યાઓ મળી જશે હવે તમને 21 અને 28 વચ્ચેની. તો સમય સંખ્યા આપણે જોઈએ તો 21 પછી 22/7, 23/7, 24/7, 25/7, 24, 25, 26, 27. આ રીતે પણ મેળવી શકાય. તમને એમ થાય કે આ જવાબ અને આ જવાબ કેમ સરખા નથી. હવે અસંખ્ય સંખ્યા હોય આ 3 અને 4 વચ્ચે આપણે જાય તો અસંખ્ય સંખ્યા હોય કે જેમ કે કોઈ એક મેદાનની અંદર જાય તો તમને એમ કે તમને ઈચ્છા પડે એવા 5 કાંકરા ઉપાડો. તમારા મિત્રને પણ એવું કહેવામાં આવે અને અન્ય ક્લાસના વિદ્યાર્થીને પણ એવું કહેવામાં આવે તો એ અલગ અલગ કાંકરાઓ હશે કારણ કે સંખ્યાઓ અલગ અલગ છે. આખા મેદાનમાં જેમ કંકરની સંખ્યા ખૂબ જ છે તેમ અહીંયા સંખ્યાઓ જે છે એ પણ ખૂબ જ છે, અસંખ્ય છે. એટલે જે સંખ્યાઓ જે પ્રાપ્ત થાય છે એ જ એના જવાબ તરીકે સ્વીકારી લેવામાં આવતું હોય છે. તો આ જે છે રીત આ તમને ખૂબ જ સરળ પડશે અને આ રીતનો દાખલો તમને ઝડપથી આવડી જશે. હવે આપણે ત્રીજા દાખલા તરફ જવાનું છે. તો ત્રીજા દાખલામાં કીધું છે 3 પંચમાંશ અને 4 પંચમાંશ વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. તો આપણે 5 સમય સંખ્યાઓ શોધશું ત્રીજા દાખલામાં. બીજો દાખલો છે 3 પંચમાંશ અને 4 પંચમાંશ વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો.
હવે આપણે અહીંયા જોઈએ તો આને આપણે 2 વડે છે ગુણી નાખીએ, બરાબર છે, તો આપણે મળી જાય, અથવા તો આપણે એને 10 વડે ગુણી નાખીએ. મેં હમણાં જ તમને કીધું કે જવાબને તમે લોકો ખૂબ અનુસરતા હો છો. હવે અહીંયા આપણે 3 પંચમાંશ છે અને 4 પંચમાંશ છે, બંનેને આપણે 10 વડે ગુણી નાખીએ, બરાબર છે. તો 30 અને 50 છે. એ જ રીતે 4 પંચમાંશને પણ 10 વડે ગુણી નાખો તો 40 અને 50 છે. તો આપણે આની વચ્ચેની સંખ્યાઓ પ્રાપ્ત થઈ જશે, બરાબર છે. તો આપણે અહીં લખી શકીએ છીએ 30, 40, 50, 60. જે રીતે લખીએ તે રીતે તમે લખી શકો છો. તો અહીંયા તમને જે સંખ્યાઓ પ્રાપ્ત થશે તો એ સંખ્યાઓ છે 3 અને 3 પંચમાંશ અને 4 પંચમાંશ વચ્ચેની સંખ્યા. તો 30 થી પછી આપણે ચાલુ કરીએ તો 31, 32, 33, 34, 35, 36. હવે આપણે શું મૂકી દઈશું? 50. 30 પછી 31, 32, 33, 34, 35. ખૂબ જ સરળ બની જશે. આ રીતે છે દાખલો સરળતાથી થઈ જશે. કશું જ નથી કર્યું આપણે. 3 પંચમાંશ છે ને 10 વડે આપણે ગુણ્યા લઈએ તો 3 દાણ 30, 10 પંચા 50, 4 દાણ 40, 5 દાણ 50. એની વચ્ચેની સંખ્યા આપણે લઈ લીધી એટલે આપણે શું મળી? 31, 32, 33 બધાના છેદમાં 50. આ રીતે થઈ શકશે. ત્યાર પછી ચોથા દાખલાની અંદર છે ખરા ખોટા કહેવાના છે. તમને આપેલું છે કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય કારણ સહિત ઉત્તર આપવાના છે. પેલું એનું કીધું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ છે એ પૂર્ણ સંખ્યામાં થતો હતો એટલે આનો જવાબ કેવો આવશે? સાચો આવશે. કારણ કે આપણે પ્રાકૃતિક સંખ્યા છે પૂર્ણની અંદર, પૂર્ણ પ્રાકૃતિકમાં તો ખોટો આવે, પણ પ્રાકૃતિક છે પૂર્ણમાં છે એટલે જવાબ શું આવશે? સાચો આવશે. ને આપણે લખીએ કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય? સત્ય છે કે અસત્ય કારણ સહિત ઉત્તર આપો. તો પેલું આપણે અહીંયા પૂછ્યું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. એ પૂર્ણ સંખ્યા છે. આ વિધાન કેવું થશે? સાચું છે. તો આપેલ વિધાન સાચું કે સત્ય, જે તમારે કેવું હોય સત્ય છે. કારણ કે n belongs to W એટલે કે પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યામાં સમાયેલી છે. બીજું આપણે જોઈએ તો બીજું કીધું છે દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તા ના આવે. શું કામ? આ આપેલ વિધાન અસત્ય છે. ખરા ખોટામાં ખબર પડતી એટલે સાચું છે અને આ ખોટું છે. કારણ કે W છે ને એ ઝેડમાં છે, નહીં કે ઝેડ W. આની અંદર ના આવે, બરાબર? આની અંદર આવે નહીં એટલે આની અંદર સમાવેશ થતો નથી, બરાબર છે? નહીં કે આવું ન સમજાય તો આપણે ગુજરાતીમાં લખીએ એટલે આપણને ખબર પડે કે પૂર્ણ સંખ્યા છે એ પૂર્ણાંક છે. એટલે કે પૂર્ણ સંખ્યા પૂર્ણાંક છે.
પૂર્ણ સંખ્યા પૂર્ણાંક છે, પૂર્ણાંક છે પૂર્ણ નથી, બરાબર. ત્રીજું વિધાન લઈએ આપણે. ત્રીજું વિધાન આપણે જે કહેવામાં આવેલું છે એની અંદર કીધું છે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ત્રીજું છે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, એ પૂર્ણ સંખ્યા છે. તો આપણું વિધાન કેવું આવશે? ખોટું આવે. અહીં આપણે લખીએ કે આપેલ વિધાન અસત્ય છે, કારણ કે W નો સમાવેશ છે ને એ Q માં થાય, બરોબર ને? W નો સમાવેશ Q માં ન થાય, Q નો સમાવેશ W માં ન થાય, એટલે કે પૂર્ણ એ સમય સંખ્યા છે. તો અહીંયા આપણે 1.1 પૂરો કરીએ છીએ. આ વિડીયો જોઈ લખજો, દાખલા ગણજો, પ્રેક્ટિસ કરજો. વિડીયો જો ન સમજાય વારે વારે જો, ન સમજાય કોમેન્ટમાં પૂછો, મેસેજ કરો અને પ્રેક્ટિસ કરતા રહો. ખૂબ જ સરળ ગણિત છે. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.